तो गाइस તમારે પણ તમારી જે બેંક એકાઉન્ટ હોય તેની એટીએમ કાર્ડ તમારે સાથે રાખવું અને તેની ડિટેલ્સ તમારે સાથે રાખવી, કેમ કે આગળ જરૂર પડે તો નાખવા માટે સરળતા રહે। તો મિત્રો સૌપ્રથમ તમારે ગૂગલ પે એપ્લિકેશન ઓપન કરવાની છે અને તેની બાદ તમારે પ્રોફાઇલ પર ક્લિક કરવાની છે। પ્રોફાઇલ પર તમારે સિમ્પલ ક્લિક કર્યા બાદ તમારે સેન્ડ મની નામના ઓપ્શન પર ક્લિક કરવાનું છે। તેની બાદ તમારી બેંક તમારે સિલેક્ટ કરી દેવાની છે, ના હોય તો સર્ચ કરી દેવાની છે। हमारे आमा बैंक ऑफ बरोडा रखवानी है, तो बैंक ऑफ बरोडा पर क्लिक कर कंटिन्यू पर क्लिक करवानुं रहेशे। तेनी बाद लोडिंग लेवा देवानुं छे अने तमारा एकाउंट सामे आवी जाए तो तमने कम्प्लीट लागे तो तमे वादળી पट्टी पर क्लिक करीने तमारा एटीएमना पाछळना 6 आंकड़ा नाखी देवाना छे। मित्रों एटલું काम फरजियात करी देवुं अने एम ना थाय तो तमारे उपर केमेरानुं ऑप्शन अंदर आपेलुं ज छे, ए केमेरानुं ऑप्शन पर तमे क्लिक करशो અને તમારા ડેબિટ કાર્ડને તમે સ્કેન કરશો તો ઓટોમેટિકલી એ તમારા આંકડા છે ને એ લોડ કરી લેશે ફક્ત 2 મિનિટ 2 સેકન્ડમાં। તેની બાદ વાદળી એરો પર તમારે ક્લિક કરવાનું રહેશે અને તમારા નીચે પણ તમારે વાદળી પટ્ટી પર તમારે ક્લિક કરવાનું રહેશે। તમારે ફોલો જ કરતું રહેવાનું છે માહિતી નાખીને મિત્રો। એની બાદ તમારે ઓટીપી આવે એ ઓટીપી આમાં એન્ટર કરવાનું ઓટોમેટિકલી થઈ જાય છે અને તેની બાદ તમારે રાઈટ क्लिक કરી દેવાનું છે અને પછી આગળ તમારો યુપીઆઈ પિન બનાવવાનો આવશે મિત્રો। તે યુપીઆઈ પિન બનાવવા માટે તમારે 4 ડિજિટ તમારે સિલેક્ટ કરી દેવાના રહેશે, જે તમારે પૈસા મોકલતી વખતે તમારે આ આંકડા નાખવાની જરૂર પડશે। તો આ યુપીઆઈ પિન તમારે બનાવવાનો છે, ખાસ યાદ રાખવાનું મિત્રો, અને બીજી વાર આ યુપીઆઈ પિન તમારે નાખવાનું રહેશે કન્ફર્મ કરવા માટે। તો મિત્રો તમે આ યુપીઆઈ પિન તમે 2 વખત સાચો નાખી દેશો એટલે ઉપર રાઈટ થઈ જશે કે કમ્પ્લીટ કરી દીધું। હવે મિત્રો તમારે બીજું શું કરવાનું છે, તો લોડિંગ લેશે, ચેકિંગ થશે અને થોડી વાર લોડિંગ લેશે અને એક મેસેજ આવી જશે અને આવું એક એરોનું સિમ્બોલ આવશે કે તમારું જે ડેબિટ કાર્ડની પ્રોસેસ છે તે કમ્પ્લીટ થઈ ચૂકી છે અને ગૂગલ પે એકાઉન્ટ તમારે ચાલુ થઈ ગયું છે। હવે આ લોડિંગ લઈ લીધું આને, એની બાદ ગો ઇટ પર તમારે ક્લિક કરવાનું રહેશે નીચે। ગો ઇટ પર ક્લિક કર્યા બાદ તમારે મિત્રો ખાસ એક વસ્તુ ચેક કરી લેવાની છે કે તમારું બેંક એકાઉન્ટ બતાવે છે કે નહીં। બતાવે તો તેમાં તમારે જે તમારું ખાતાનું બેલેન્સ કેટલું પડ્યું છે એ તમારે ચેક કરી દેવાનું છે। તો નીચે ઓપ્શન છે તેમાંથી તમે બીજું એકાઉન્ટ પણ એડ કરી શકો છો અને નીચે તમારે બેલેન્સ પણ ચેક કરી શકો છો। આ પાસવર્ડ તમે નાખી દેશો એટલે તમારું બેંક એકાઉન્ટનું જે બેલેન્સ કરંટ છે એ બતાવી દેશે। અને મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળશે આવા નવા વિડીયો સાથે અમે ફરી મળીશું।